હેલો ફ્રેન્ડ્સ, હું નિશા વાણિયા જેનીસ કિચનમાં આપનું સ્વાગત કરું છું। આજે આપણે બનાવશું ત્રિરંગી સેન્ડવિચ ઢોકળા, અને એ પણ આપણે બનાવશું રવાના લોટમાંથી। તો ચાલો શીખીએ કઈ રીતે બનાવશું આપણે ત્રિરંગી સેન્ડવિચ ઢોકળા। અમે 300 ગ્રામ ઝીણો રવો આવે છે એ લીધો છે। આપણે આ તપેલીમાં લઈ લઈશું। 100 ગ્રામ ખાટું દહીં લીધું છે એ નાખી દઈશું। આમાં ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો, એટલે ઢોકળા ખાટા થશે। પહેલા આપણે દહીં મિક્સ કરી લઈશું અને પછી જરૂર પ્રમાણે પાણી ઉમેરશું। દહીં મિક્સ કરી લીધું છે, હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું। આ રીતનું આપણે જાડું બેટર કરી લીધું છે। આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મિક્સ કરી લઈશું। આને આપણે 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું, પછી આના ઢોકળા બનાવશું। 10 મિનિટ થઈ ગઈ છે અને આ બેટર આપણું એકદમ સરસ થઈ ગયું છે। હવે આને આપણે 5 ભાગમાં અલગ પાડી દેવાનું છે। તો પહેલાં આપણે 2 ચમચા લઈ લઈશું। ચટણીવાળો ભાગ કરવાનો છે, એમાં આપણે થોડો ઓછો લઈશું, 1.5 ચમચો જેટલો। અને આમાં પણ 1.5 ચમચો લઈ લઈશું। જેમાં 2 ચમચા લીધા હતા એમાં આપણે પાછું 1 ચમચો નાખી દઈશું, એટલે બધા એમાં સરખું થઈ જાય। આ રીતે આપણે 5 ભાગ પાડી દીધા છે। આપણે જે બાઉલમાં 3 ચમચા બેટર લીધું હતું એ આપણે લઈ લઈશું 1 બાઉલ। એમાં આપણે આ ફ્રૂટ સોલ્ટ આવે છે ઈનો, એ નાખી દઈશું 1/2 ચમચી। એના ઉપર થોડુંક પાણી નાખશું એક્ટિવ કરવા માટે અને મિક્સ કરી લઈશું। આખા બેટરમાં એકદમ સરસ રીતે ઈનો મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું। આ થાળીને મેં ગ્રીસ કરી લીધી છે ઓઇલથી, એમાં નાખી દઈશું આપણે। સ્ટીમરમાં મેં પાણી પણ ગરમ મૂકી દીધું છે, તો આપણે આ પ્લેટ એમાં મૂકી દઈશું। હવે આને ઢાંકી અને આપણે 2 મિનિટ માટે પાકવા દઈશું અને ખોલી અને પાછો બીજો પડ મૂકશું। આ મેં કોથમીર ફુદીનાની ચટણી લીધી છે। આ વિડીયો તમારે જોવો હોય ચટણીનો તો એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, એમાં તમે જોઈ શકશો। આ ચટણી આપણે આ બેટરમાં નાખી દઈશું 2 ચમચી। હજી 1 ચમચી નાખી દઈશું। આ 3 ચમચી મેં નાખેલી છે આમાં।
આમાં ઈનો નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આની ઉપર આપણે આ ચટણી વાળું પડ નાખી દઈશું અને ફેલાવી દઈશું. આ ઢાંકી અને 2 મિનિટ પાછું થવા દઈશું. હવે 1 ચમચો આપણે બેટર લીધો છે, એમાં ઈનો નાખશું. આને આપણે વ્હાઈટ જ રાખવાનું છે. અને આપણે આની ઉપર નાખી દઈશું. ચમચીથી આપણે ફેલાવી દઈશું. ઢાંકી દઈશું અને 2 મિનિટ થવા દઈશું. આ લસણની ચટણી લીધી છે, હવે 1 ચમચી આ બીટરમાં નાખી દઈશું. ઈનો નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આની ઉપર નાખી દઈશું આ રેડ. અને 2 મિનિટ પાછું પાકવા દઈશું. હવે આ પાછો 2 ચમચા આપણે બેટર લીધું છે, એમાં આપણે ઈનો નાખી દઈશું. આને આપણે વ્હાઈટ જ રાખવાનું છે. ચટણી વાળા પડ ઉપર આને આપણે નાખી દઈશું, ફેલાવી દઈશું આને. આને આપણે ફૂલ તાપે 5 મિનિટ સુધી પાકવા દઈશું, એટલે આપણા ઢોકળા તૈયાર. આ ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે, અને આપણે સાઈડમાંથી ઉખાડી લઈશું. થાળીમાં આપણે આને ઊંધું કરી લઈશું. ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને એકદમ કલરફુલ બનેલા છે. ઢોકળાનો વઘાર કરવા માટે મેં 2 ચમચી તેલ મૂકી દીધું છે. રાઈ જીરું નાખી દઈશું. જીરું આપણે લાલ થવા દઈશું થોડું. 1 ચપટી જેટલી હિંગ નાખી દઈશું. મીઠો લીમડો નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું. આ ઢોકળાને આપણે કાપી લઈશું. આપણે મીડિયમ સાઈઝના પીસ કરી લઈશું આને.
ઢોકળા ઉપર આપણે વઘાર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ત્રિરંગી સેન્ડવિચ ઢોકળા. એકદમ સરસ બનેલા છે, કલરફુલ, એકદમ સ્પોન્જી પણ છે. તો આને આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.